Welcome back to Ambitalk, presented by Ambigramy, the voice of bold minds and inspiring stories. Before we get started, don't forget to like, share, subscribe, and hit the bell icon so you never miss an episode from us. Today, we are diving into the world of health and modern medicine with someone who's making a real impact in the field, Dr. Jay Patel, an internal medicine physician dedicated to helping patients live healthier, longer, and more balanced lives. We will be talking about preventive care, lifestyle choices, and what it really means to take charge of your health in today's fast paced world. So, with us, we have Dr. Jay Patel. Welcome, Jay bhai. Thank you. સો તમે ગુજરાતી છો અને આપણી ઘણી બધી ઓડિયન્સ ગુજરાતી છે તો એ લોકોને નહીં ખ્યાલ હોય કે ઇન્ટરનલ મેડિસિન ફિઝિશિયન એટલે શું તો એ થોડું તમે એક્સપ્લેન કરો. So internal medicine physician અમેરિકાની અંદર usually general practitioner કહે છે, internist કહે છે. ઓકે એમાં બે પ્રકારના સેટિંગ હોય, ઇનપેશન્ટ અને આઉટપેશન્ટ. ઇનપેશન્ટ એટલે હોસ્પિટલ અને આઉટપેશન્ટ એટલે હોસ્પિટલની બહાર. ઓકે હોસ્પિટલની બહાર આવે પ્રાઇમરી કેર ક્લિનિક, અર્જન્ટ કેર, anything that's not in the hospital, that's outpatient, right? ઓકે તો હોસ્પિટલમાં જોબ કરે ઇન્ટરનલ મેડિસિન ડોક્ટર એમને હોસ્પિટલિસ્ટ કહે છે. આઉટપેશન્ટ કરે તો એમને પ્રાઇમરી કેર ફિઝિશિયન કાં તો પછી અર્જન્ટ કેર ફિઝિશિયન કહે છે બહાર as well. ઓકે અને યુઝલી ઇન્ટરનલ મેડિસિન અને ફેમિલી મેડિસિન ડોક્ટર બંને હોય છે. ફેમિલી મેડિસિન યુઝલી 18 થી ઓછી ઉંમરના હોય એમને બી જોઈ શકે છે, જ્યારે ઇન્ટરનલ મેડિસિન યુઝલી 18 અને અબવ એજવાળા પેશન્ટોને જોવે. ઓકે ઓકે તો તમે ગુજરાતી જ છો. હા. ગુજરાતની અંદર આપણે એવું જાણીએ કે તમારી જર્ની કેવી હતી નાનપણની, કે તમે અમેરિકા આવ્યા પહેલા જય પટેલ શું હતા? સો અમેરિકા આવતા પહેલાં જય પટેલ ગુજરાતી જ હતા. ગુજરાતી મીડિયમમાં ભણ્યા પહેલેથી, પહેલા ધોરણથી 12મા સુધી, અને પછી આણંદ ભણવા ગયા હતા. પણ એ વખત ખ્યાલ નહોતો કે ડૉક્ટર બનીશું. ઓકે ઓકે એ પછી ડેવલપ થયું. પછી ડેવલપ થયું. તો ત્યારે તમારો ગોલ શું હતો? સ્કૂલમાં તો ગોલ ખાલી એ જ હતો કે કંઈક વિજ્ઞાનના ક્ષેત્રમાં કરીશું, કારણ કે સાયન્સ, મેથ ઓકે એ બે મને ઇઝીથી આવડી જતું હતું. અને લેંગ્વેજમાં થોડો પ્રોબ્લેમ થઈ જતો હતો કે ઇંગ્લિશ વોઝન્ટ લાઈક ઓલવેઝ સ્ટ્રોંગેસ્ટ લેંગ્વેજ ફોર મી. સો પણ સાયન્સમાં ખબર પડી તો ગોલ એવો હતો કે કાંઈક સાયન્સમાં કરીશું, કાં તો સાયન્ટિસ્ટ બનીશું, કાં તો ફાર્માસિસ્ટ બનીશું. એ કોઈ ફેમિલીમાં કોઈ ડૉક્ટર નથી એટલે કોઈ દિવસ વિચાર્યું નહોતું કે ડૉક્ટરનું કરીશું. ઓ તો તમે તમારી ફેમિલીની અંદર ફર્સ્ટ ડૉક્ટર છો? હા. અને એ બી અમેરિકામાં? એ બી અમેરિકામાં. ક્યાં બાત હે, ક્યાં બાત હે. દેટ મસ્ટ બી અ ઇન્સ્પિરેશનલ જર્ની. તો તમે જેમ કીધું તમે ગુજરાતી મીડિયમમાં ભણ્યા છો, રાઈટ? તો ગુજરાતી મીડિયમનો સ્ટુડન્ટ અમેરિકામાં આવીને ડૉક્ટર બને છે, એ જર્ની જાણવી છે મારે. શ્યોર. આઈ મીન પહેલો તો હું છું ને કે જે બીજા કોઈ ગુજરાતી મીડિયમ કે હિન્દી મીડિયમ ગમે તે નોન ઇંગ્લિશ મીડિયમમાંથી આવીને ડૉક્ટર બન્યો, ત્યાં બધા કેટલાય લોકો છે. પણ ઇન્ડિવિજ્યુઅલ બધાની જર્ની હોય. મારી જર્ની એવી હતી કે હું ઇંગ્લિશ ઇન્ડિયામાં હતો તો બિલકુલ બોલતો નહોતો. ઓકે થોડો અમેરિકામાં આવ્યા પછી થોડી લેંગ્વેજ બેરિયરનો પ્રોબ્લેમ થયો હતો પહેલાં થોડા મહિના, વર્ષ. અને પછી ચેલેન્જ હોય તો જીવન જીવવામાં અમુક વખત મજા આવે, એટલે ચેલેન્જ લઈ લીધી અને પછી ઇંગ્લિશ શીખી ગયા. ઓકે અને પછી ઇંગ્લિશ શીખી ગયા એટલે પછી બધું ભણવામાં આગળ જેવું થાય એટલે ગીવ અપ કોઈ દિવસ નથી કર્યું ટૂંકમાં. રાઈટ રાઈટ. ઘણા બધા સ્ટુડન્ટ્સ આ વિડીયો જોતા હશે, તો એ લોકોને આ સ્ટડી કરવું હોય તો એનો પાથ શું? એ ગુજરાતી કેવી રીતે અહીંયા આવી શકે? સો આઈ મીન ઇન્ડિયામાં બી ડૉક્ટર થાય છે બધા ઘણા બધા, MBBS, MD હવે તો. અને અમેરિકામાં બી બે પ્રકારની ડિગ્રીઓ છે હવે, MD અને DO, ઓકે મેડિકલ ડૉક્ટર અને ડૉક્ટર ઓસ્ટિયોપેથી. બટ they both practice same medicine. DO એટલે જે હું છું ડૉક્ટર ઓફ ઓસ્ટિયોપેથી, કે અમે મેડિકલ જે ડૉક્ટર હોય એ બી કરીએ છીએ, પ્લસ
અમુક એક્સ્ટ્રા ટ્રેનિંગ આપે છે OMM ઓસ્ટિયોપેથિક મેનિપ્યુલેટેડ મેડિસિન. તો જર્ની યુઝલી ડિપેન્ડ્સ કે તમે ક્યાંથી આવો છો. હવે અમેરિકામાં જો તમે અંડર ગ્રેજ્યુએટમાં ગયા હોય તો એની જર્ની હું કહી શકું કે ભાઈ તમે 1 to 12 તમે રેગ્યુલર સ્કૂલિંગ કરો, પછી 12મા પછી તમે યુઝલી 4 વર્ષનું અંડર ગ્રેજ્યુએટ હોય અને પછી 4 વર્ષની મેડિકલ સ્કૂલ હોય. અને પછી મેડિકલ સ્કૂલ પતાવો તો તમને ખાલી ડિગ્રી મળે કે તમે ડૉક્ટર થઈ ગયા, પણ તમારે ટ્રેનિંગ લેવી પડે તમારે સ્પેશિયાલિટી પિક કરીને. અને જેમ કે ઇન્ટરનલ મેડિસિન છે, સર્જરી છે, એનેસ્થેસિયોલોજિસ્ટ છે, આંખના ડૉક્ટર, ઓપ્થેમોલોજિસ્ટ છે, તો એ પછી રેઝિડન્સી તમારે કરવી પડે. એ ડિપેન્ડ કે કયા સ્પેશિયાલિટીમાં તમે જાઓ છો. સો ઇટ્સ લાઈક 1 થી 12 તો ભણવાનું ને પછી બી એક જર્ની છે, રાઈટ? અમુક લોકો સ્કીપ કરે છે અમેરિકાની અંદર, કે અમુક લોકો 7-year પ્રોગ્રામમાં જાય, 6-year પ્રોગ્રામમાં જાય, અમુક લોકો ટ્રેડિશનલ પ્રોગ્રામમાં જાય. ટ્રેડિશનલ મેં હમણાં કહ્યું ઇન્ડિયાથી આવે તો એ ઓલરેડી ડૉક્ટર હોય છે ઇન્ડિયામાં. અમુક લોકો રેઝિડન્સી કરવા આવે છે, એમને આપણે IMG કહે છે કે નોન US IMG, ઇન્ટરનેશનલ મેડિકલ ગ્રેજ્યુએટ. તો એ જર્ની બી સેપરેટ હોય છે. એમાં મારો એક્સપિરિયન્સ નથી, પણ એ બી એક જર્ની છે. રાઈટ. સો તમે મને જે કીધું DO, તો એ અને રેસિડેન્સી આ શું હોય છે એક્ઝેક્ટલી એમ? કારણ કે રેસિડેન્સી બી ત્યાં લોકો નહીં ખ્યાલ હોય અને DO બી નહીં ખ્યાલ હોય. એક્ઝેક્ટલી થોડું ડિટેલમાં. યા સો DO એ ડૉક્ટર પાસે બધી એ બી એક ડિગ્રી છે. જેવી MD ડિગ્રી છે, જેવી MBBS ડિગ્રી છે, એવી DO બી એક ડિગ્રી છે. તો યુઝલી એની હિસ્ટ્રી એવી હતી કે જેણે DO ફાઉન્ડ કરેલું, જેમણે શોધેલું, એ બી એક MD ડૉક્ટર જ હતા. પણ એમને એવું લાગ્યું કે થોડી ઓલ્ટરનેટિવ મેડિસિન બી એડ કરી દઈએ, કારણ કે એલોપેથિક ડૉક્ટર હોય એ યુઝલી MD ને MBBS કે જે યુઝલી ટ્રેડિશનલ મેડિસિન છે, રાઈટ? પણ DOની ફિલોસોફી એવી હતી કે એ લોકો બોડીને as a whole, holistic medicine, that's what it's called. They see a patient, but they see a holistic model, like from like the whole body basically. Body and minds are connected. That's how they see. The philosophy is behind that. The practice of medicine, they both go through the same training, except the DO has, to go. If it's a DO, doctor, then they have to go through additional training called OMM, which is osteopathic manipulative medicine. That basically like a different way of kind of like not a chiropractors, but like some of the the techniques they use, we train it, but we don't do like as like very similar. We don't do it the same way. Right. But some of the training you might see like like change, looking at the spine and how to fix some of the like the spine like manipulation. We learn that, but we don't specialize. We just learn it like general. That's for in medical school. Yes. In a DO school, like a doctor. We are not same as chiropractors. But you have the basic knowledge. Some knowledge. I haven't been to a chiropractor school, but I saw like like the videos, and they treat the patients. Some of them are similar, but they're not. It's not the same. They're completely different doctors. So I don't even know if the chiropractors are doctors, but I genuinely don't know, like a local doctor like I don't know. But chiropractorની વાત આવી તો આપણે મને ઘણીવાર એવો પ્રશ્ન થતો હોય કે ફિઝિયોથેરાપિસ્ટ ને chiropractor ઓલમોસ્ટ સિમિલર ઝોન થઈ જાય છે. તો what's the difference actually? I don't know. I mean, like, I know they're different professions. I don't know the whole lot of detail about. What I can tell you is the physiotherapists in America are, physical therapists. That's the degree, the DP. Like now they're DPT, like a doctor of physiotherapy. Chiropractor is a completely different medicine degree too. It's a different career. So I don't know, like like they obviously has a different way of practicing. So I know physical therapists, they do like physical therapies and like that related medicine, but I don't know a whole lot of knowledge about like the schooling difference.
સો બિંગ અ ડૉક્ટર તમે બહુ બધા લોકોને હેલ્ધી રાખો છો, હેલ્ધી કરતા હોવો છો, બીમારમાંથી પાછા ફિટ કરો છો, અને એ લોકોનું ફિઝિકલ જે ફિઝિકલી જે હેલ્ધી થાય એના માટે તમે સજેશન્સ તો આપતા જાઓ છો. તો તમે બિંગ અ ડૉક્ટર ખુદને શું સજેશન આપશો? સજેશન તો એ જ આપો કે જે પેશન્ટને આપો, રાઈટ, કારણ કે યુ હેવ ટુ practice what you preach, right? So Exactly. you have to follow what you recommend patients, right? So I mean, depends on like obviously exercising and the education. So you same follow કરવાનું હોય. રાઈટ. તો કોઈને બેઝિક બીમારી છે અને જેમ કે શરદી ઉધરસ છે કે એવું કંઈ બી છે, તો બેક પેઇન છે, આજકાલ બહુ ઓલું થઈ ગયું છે, બેઝિક થઈ ગયું છે બધાને. તમે જેને જો 30 યર્સમાં બેક પેઇન છે, આ બધું વર્ષો પહેલાં નહોતું, તો અત્યારે એ શું કામ થાય છે? આટલું જલ્દી કેમ થાય છે, આટલું અર્લી? I think it depends કે perspective. મારો એક્સપિરિયન્સ એટલો બધો નથી મેડિસિનમાં, like I'm a young doctor, right? Okay. તો મારા અત્યાર સુધીના એક્સપિરિયન્સમાં like એવું મને like લાગે છે કે પહેલા બી હતું જ, એવું નહીં કે નહોતું પહેલા, પણ પહેલા છે ને નહીં કહેતા કે જ્યાં સુધી તમે ડાયગ્નોઝ ના કરો ત્યાં સુધી it's not there. ચોરી પકડાય નહીં ત્યાં સુધી એ ચોર ના કહેવાય. કરેક્ટ. કેન્સર છે એ બધું પહેલેથી હશે, આપણને ખ્યાલ નથી કે હવે એની જેવી હેલ્થ કેરમાં એડવાન્સમેન્ટ આવ્યું ને, તો ટેકનોલોજીમાં અને ડૉક્ટરોની ગમે તે ક્લિનિશિયન બેસિકલી ઇન્ક્રીઝ થયા, લાઈક સાયન્ટિસ્ટ વધ્યા, તો ટેકનોલોજીમાં એડવાન્સમેન્ટ આવ્યું તો એમાં હવે ડાયગ્નોસિસ કરે છે, તો હવે આપણને ખબર પડે છે. પ્લસ એજ્યુકેશન, રાઈટ, એજ્યુકેશન પહેલાં ઓછું હશે તો ખ્યાલ નહીં હોય કે આ છે, પણ હવે બધું ડોક્યુમેન્ટ વધારે થાય છે. પ્લસ એટલે મને લાગે કે ઓલરેડી પ્રોબ્લેમ હશે જ, અને બહાર નહોતું આવતું. હા, આપણે જેમ કે લાઈક આપણા ઓલ્ડર પીપલ હોય, જેમાં દાદા હોય, બા હોય, એમને પૂછે કે આ કેવી રીતે ઓફ થઈ, how someone like someone in family passed, and એ લોકો નહીં કહેતા કે થયું છે, ઊંઘમાં ગયા કે something like that. We don't, I mean, you never diagnose, so I think it's been already there, but now it's being more diagnosed because people are seeing doctors like frequently so that they know what it is. Okay. તો મેન્ટલ પીસ માટે તમે શું કરો છો? કારણ કે આ આટલું બધું હેક્ટિક થઈ જાય તો દરરોજ અલગ અલગ પેશન્ટ્સ જોવાના, દરરોજ અલગ અલગ લોકોને મળવાનું, એમાંય વેરાયટી આવવાની છે, બટ ઓબ્વિયસ છે કે એક જણો કંઈક અલગ રીતના કરશે, એક જણો કંઈક અલગ રીતના કરશે, કોઈ અલગ પ્રોબ્લેમ લઈને આવશે, ને આખો દિવસ હેક્ટિક થઈ જાય છે. એઝ અ ડૉક્ટર બી તો માણસ જ છે, તો તમે એના માટે શું કરો છો? સો આઈ મીન એક વસ્તુ તો હું મગજમાં રાખું છું કે જ્યારે હું ક્લિનિકમાં હોઉં કાં તો હોસ્પિટલમાં હોઉં, જ્યારે ટ્રીટ કરતો હોય ત્યારે હું ડૉક્ટર છું. હું જ્યારે હોસ્પિટલ કે ક્લિનિકમાંથી નીકળું એટલે પછી હું જય બની જાઉં છું રેગ્યુલર. યા શ્યોર કે કોઈ પેશન્ટનો મેસેજ આવ્યો હોય પોર્ટલમાં કે એ વખત પાછું ડૉક્ટરનો રોલ આવી જાય છે, પણ જ્યારે રેગ્યુલર જેમ કે આપણે બંને વાત કરીએ છીએ, તમે તો મારા પેશન્ટ છો નહીં, હું તમારું રેગ્યુલર વાત કરું છું, તો એટલે એક રોલ કે એક પ્રકારનું કહી દીધેલું છે મેં મારા મગજમાં કે હું જ્યારે પેશન્ટ જોડે વાત કરતો હોય ત્યારે ડૉક્ટર છું, પેશન્ટ જો વાત ના કરતો હોય તો હું ડૉક્ટર નથી. એટલે એક મગજમાં ક્લેરિટી હોય, હંમેશા એવું વિચાર રાખો હું ડૉક્ટર છું, ડૉક્ટરના રોલમાં લઉં છું, તો પછી થાકી જવાય અમુક વખત, રાઈટ. સો એ અમુક મેન્ટલ પીસ માટે એ ક્લેરિટી હોવી જરૂરી છે. બીજું કે ફિટનેસ, હેલ્થ ફિટનેસ, રાઈટ, લાઈક do something physically, like run, go to gym, or do something like de-stressing activity. Some people play video games, some doctors play video games, some people like just watch videos and like motivation stuff. So yeah, the main thing I do is basically have clarity. Then it's like a keep mental peace, like workout. Right. When I go in a hospital, doctor. Outside, no doctor. સો તમે કઈ ટાઈપની બીમારી ઓલું કરી શકો છો? એઝ અ જેમ કે ઇન્ડિયામાં એમડી હોય તો આપણને ખબર છે કે તમને કાંઈ બી થયું
Yeah, I mean, so I think America usually specialist, even I think India માં બી હવે થઈ ગયું છે કે તમે સર્જન જોડે તમને કઈ શરદી ખાંસી થઈ જશે તો સર્જન જોડે જવાના નથી એટલે એવું હવે બી અહીંયા બી પહેલેથી છે જ કે ભાઈ તમે ઇન્ટરનલ મેડિસિન ડૉક્ટર હો તો અમુક વસ્તુ તમે ટ્રીટ કરી શકો અમુક વસ્તુ ના જે સ્પેશિયાલિટી હોય જેમ કે એક્ઝામ્પલ આપો કોઈને ચેસ્ટ પેઇન થયો તો ચેસ્ટ પેઇન થયો તો તમે પેશન્ટ કોલ કરે 911 ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જાય રાઈટ ત્યાંથી ઇમરજન્સી ડિપાર્ટમેન્ટના ડૉક્ટર જે ઇમરજન્સી મેડિસિન ફિઝિશિયન ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ ડૉક્ટરને ઇમરજન્સી મેડિસિન ફિઝિશિયન કે રાઈટ તો એ લોકો પછી હોસ્પિટલમાં કાર્ડિયોલોજિસ્ટને કોલ કરે ચેસ્ટ પેઇન માટે કાર્ડિયોલોજિસ્ટ બી ઇન્ટરનલ મેડિસિન ડૉક્ટર જ છે પણ એમણે એક્સ્ટ્રા ટ્રેનિંગ લીધી અને કાર્ડિયોલોજિસ્ટ બની ગયા તો તમને જો જનરલ પ્રેક્ટિશનર હોવ તો તમે ટ્રીટ અમુક જે કાર્ડિયોલોજિસ્ટ પ્રોસિજર કરે જેમ કે કાર્ડિયક કેથેટરાઇઝેશન કે જે બ્લડ વેસલ હોય જે હાર્ટની બધી નળી હોય એને જોવે ઇન્ટરનલ મેડિસિન ડૉક્ટર ના કરી શકે ટ્રેનિંગ વિના તો ટ્રેનિંગ હોવી જોઈએ જરૂરી છે સો જનરલ જે વસ્તુ હોય જેમ કે કોઈને શરદી ખાંસી થયું હોય કાં તો કોઈને ક્રોનિક કન્ડિશન મેનેજમેન્ટ કરવાનું હોય આઉટ પેશન્ટ વોર્ડમાં જેમ કે કોલેસ્ટ્રોલ બ્લડ પ્રેશર મેડિકેશન ડાયાબિટીસ રાઈટ એ બધાનું મેનેજમેન્ટ હોય તો એ ક્રોનિક કન્ડિશન આઉટ પેશન્ટ વોર્ડમાં કરવું ઇન પેશન્ટ હોસ્પિટલમાં હોય તો જુદી જુદી બીમારીઓને જે તમારા ટ્રેનિંગમાં આવતું હોય ઇન્ટરનલ મેડિસિનમાં એ તમે ટ્રીટ કરી શકો ઇન્ફેક્શન હોય બેસિક ઇન્ફેક્શન હોય લાઈક હાર્ટ રિલેટેડ લાઈક હાર્ટ ફેલિયર કે એવું કંઈક હોય તો તમે બેસિક વસ્તુ હોય તો તમે ટ્રીટ કરી શકો પણ અમુક વખત સ્પેશિયાલિટી તમારે જોઈએ જેમને આવીને એ લોકો ચેક કરે ઘણા લોકો જે આપણો વિડીયો જોતા હશે એ લોકો ઇવન પેશન્ટ્સ બી હશે અને ગુજરાતી બી હશે તો કોણે તમારી પાસે આવવું જોઈએ તો હું ઇન્ટરનલ મેડિસિન ડૉક્ટર હોઉં જો હોસ્પિટલ્સમાં હોય તો હોસ્પિટલમાં તો યુઝલી ગમે તે આવે છે અને ગમે તે પેશન્ટ હોય આવે તો જ્યારે એડમિટ કરવાના હોય તો મોસ્ટ ઓફ ધ હોસ્પિટલ હેઝ અ હોસ્પિટલસ નાવ સો એ લોકો એમને એડમિટ કરે છે અને કાં તો અમુક વખત જે સ્પેશિયાલિટી હોય અમુક હોસ્પિટલમાં એવું હોય છે કે સ્પેશિયાલિટી ડૉક્ટર જ એમને એડમિટ કરે છે અને એ ડિસ્ચાર્જ કરે અમુક હોસ્પિટલમાં એવા છે કે જે ઇન્ટરનલ મેડિસિન ડૉક્ટર જેમ કે હું છું કાં તો ફેમિલી મેડિસિન ડૉક્ટર હોય કાં તો પછી નર્સ પ્રેક્ટિશનર કે ફિઝિશિયન અસિસ્ટન્ટ કે જે હોસ્પિટલના ગ્રુપમાં હોય એ લોકો એડમિટ કરે અને ડિસ્ચાર્જ કરે તો ઇન પેશન્ટમાં તો કોને આવું કોને નહીં ઇટ્સ લાઈક ડિપેન્ડ્સ બટ આઉટ પેશન્ટ રોમાં તો યુઝલી 18થી અબવ એજવાળા હોય એ લોકો એમની ક્રોનિક કન્ડિશન જેમ કે ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ બ્લડ પ્રેશર ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ તો ક્રોનિક કન્ડિશન હોય એનું બધું મેનેજમેન્ટ કરવા માટે આવી શકે છે આપણી જે છેલ્લે વાત થતી હતી એમાં એ એક પોઈન્ટ રહી ગયો મારે કહેતી કે ડિસિપ્લિન નહીં તમે કંઈક બહુ મસ્ત વર્ડ કીધો હતો એજ્યુકેશનમાં આવે છે રેસિડેન્સી એટલે શું સો રેસિડેન્સી તમે મેં એમ કહ્યું કે તમે 1 થી 12 ભણો પછી અંડર ગ્રેજ્યુએટમાં જાઓ પછી તમે મેડિકલ સ્કૂલમાં જાઓ મેડિકલ સ્કૂલમાં તમે ડૉક્ટર બનો ડૉક્ટર બની ગયા પછી તમે ડિસાઇડ કરો કે તમારે ઇન્ટરનલ મેડિસિન ડૉક્ટર બનવું છે કાં તો તમારે સર્જન બનવું છે કાં તો પછી તમારે કોઈ એનેસ્થેસિયોલોજિસ્ટ બનવું છે કે આંખના ડૉક્ટર બનવું છે તો એની ટ્રેનિંગ લેવી પડે તમારે રાઈટ કારણ કે તમને ડિગ્રી મળી એનો મતલબ એવું નથી કે તમે ડાયરેક્ટ પ્રેક્ટિસ ચાલુ કરો કાં તો તમે સ્પેશિયલિસ્ટ બની ગયા યુ હેવ ટુ ગો થ્રુ ટ્રેનિંગ રાઈટ તો એ જે ટ્રેનિંગનો જે ફર્સ્ટ ફ્યુ યર્સ હોય હોસ્પિટલમાં કે જ્યાં તમારે અટેન્ડિંગ ડૉક્ટર હોય જેમ કે જે ઓલરેડી એક્સપિરિયન્સ ડૉક્ટર એમની અંદર તમારે કામ કરવાનું એ લોકો તમને ટ્રેન કરે ત્યારે તમે રેઝિડન્સી પીરિયડ કહેવાય કે જેમાં તમે ફૂલ બ્લોન ડૉક્ટર નથી તમારી વખત ટ્રેનિંગ તમારો બોસ હોય છે કે ડૉક્ટર એ તમને ટ્રેનિંગ આપે તમારી સ્પેશિયાલિટીના હોય છે યુઝલી જે પિક કરો તમે એ ટાઈમને રેઝિડન્સી કહે દરેક સ્પેશિયાલિટીનો જુદો જુદો ટાઈમ હોય ઇન્ટરનલ મેડિસિનમાં 3 વર્ષ હોય ફેમિલી મેડિસિનમાં 3 વર્ષ હોય
સર્જરીમાં હવે 4 વર્ષ હોય 5 વર્ષ ડિપેન્ડ કઈ સર્જરીમાં જાઓ છો 5-6 ન્યુરો સર્જરી 7-8 વર્ષ હોય Wow. એ જુદો જુદો ટાઈમ રેઝિડન્સી કહેવાય એમાં ટ્રેનિંગ તમારો હોય રેઝિડન્સી એટલે કહે છે કે બેક ઇન ડે they were residents of the hospital, meaning that they used to live in the hospital. So they used to work many hours, and they used to work, like obviously most of the time. Exactly. That's why, at least that's what my boss told me. That that's why they used to be called residents. Yes, And now they have a good, like the balance training, like hour system. So. હવે તો પેલું બી આવી ગયું ને balance lifestyle. Work-life balance. Work-life balance. Yeah. But It do depends. change થતા હોય છે like residency hours now they're more lenient, so Okay. they take everything like under consideration. So change that, but there was some change થતું હોય છે. હવે આગળ તમારો શું ગોલ છે? હવે તો goal એ છે કે પેશન્ટોને હેલ્પ કરવાનું. Okay, that's the reason you become a doctor, so you can help people, right? So goal is to help people to feel better, and just to kind of like especially after community like South Asian community, there's a lot of like blood pressure, a lot of diabetes, right, cholesterol. So I just want to like provide as much as education about their health and how to prevent worse conditions like heart attacks and stroke. So goal is to prevent those numbers and bring it down as much as possible. So that would be the goal, just provide service to patients. આપણે વાત થઈ ડાયાબિટીસની, હાર્ટ અટેક્સની, કોલેસ્ટ્રોલની, ક્યાંક ને ક્યાંક બધા જોડાયેલા હોય છે. તો એ બધાથી બચવા માટે કે એ બધાથી પ્રિકોશન્સ લેવા માટે કે કદાચ હોય બી તો જલ્દી ચેક કરવા માટે અને એનામાંથી હેલ્ધી થવા માટે બેઝિકલી શું કરવું જોઈએ? એટલે આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરવાની જરૂર નથી, આપણે એના ઉપર અલગથી પોડકાસ્ટ કરીશું કે સ્પેસિફિક ટોપિક લઈને. પણ કોઈ બી આવી હેલ્થ રિલેટેડ છે તો એના માટે શું કરવું જોઈએ? So I mean તમારે પહેલામાં પહેલું you have to have a good trust in a doctor or a provider, which like nurse practitioner, physician assistant, like you have to have some sort of trust in them. You have to see them regularly, right? Because if as I said earlier, if you never diagnose, it never exists. So you go there and see them every year, at least once a year. We call annual physical, right? Okay. So તમારા annual physical માં lab તમારી check કરે just to make sure everything is good. Just like તમારો કાર હોય કે બાઇક હોય કે સર્વિસમાં નહીં લઈ જતા તો તમારું બાડી બી એક પ્રકારનું સાધન જ છે કે તમારે ચેક કરવા માટે લઈ જવું પડે સર્વિસમાં, which is every year, right? અને એ વખત basically early diagnosis can prevent like worse conditions in the future, like stroke and like heart attacks, or your kidney failures. Right. Those are things that can be prevented if you go see the doctor early enough and follow the instruction that they give you. Sometimes if you're not sure, I mean about like it could be not correct diagnosis, do it again in the lab, and but at least check it and follow the instruction that you're given by the doctor. Right. Or any like a healthcare provider that you see like regularly. અને કોઈ એક્સરસાઇઝ કરવી જોઈએ કે કોઈ ફૂડ ખાવું જોઈએ? Yeah, I mean yeah, sure. Normally like way like general guidelines એવી છે કે American Health American College of Cardiology, ACC, and AHA, American Health Association, usually like guideline recommend એવું કરે છે કે anyone who has a risk factor, like or just want to stay like healthy, usually they should like recommend like 150 minutes, make some 50 minutes moderate intensity exercise per week, and health just balanced diet, meaning that just eat vegetables, mix up vegetable meat, like just to get all the
the carbohydrates, fats, and everything. Avoid trans fat. You know, તમે વેબસાઇટ પર જશો AHA કાં તો ACC ને સર્ચ કરો ગૂગલમાં આવે તો તમને બતાવશે કે શું છે રેકમેન્ડેશન. Okay. Those recommendations are good because they do a lot of research and then they publish, like these kind of recommendation. It changes when the research, they do more research, right? Okay. So that's what I recommend to my patient, that follow the guidelines that like a lot of scientists invest their time into to figure out. So we should follow that. Okay. ઘણા બધા સ્ટુડન્ટ્સ બી જોઈ જ રહ્યા છે તો આપણે કોઈ સ્ટુડન્ટે એનું ગોલ હોય અને એને આવવું હોય તો હવે સિચ્યુએશન શું લાગે છે? જેમ કે અત્યારે તો સિચ્યુએશન બહુ અલગ અલગ થઈ રહી છે, તો શું લાગે છે હવે અવાય કે ના અવાય? I mean, it's a political issue. So a question the one away now I cover nothing. But and it depends case in the personal social, like almost you're out that way. You look on karbu medicine. Even India mentorship picture. Right. I can provide them in how to I can give them some suggestion. What can be done depending on the situation, because everybody badana judi situation, right? Right. But that's just depends on like person to person, right? Yes. And the government the rule up on the community ke ક્યારે શું બનાવવા છે. બીજું જયભાઈ થોડું પાછા પર્સનલ પર જઈએ. સ્પિરિચ્યુઅલિટી માટે તમે શું કરો છો? Spirituality mate, I go to temple. Okay. Right, like India one of the like Guru Mandir, right? But they Sabha or so just stay connected with the roots, which is that's how I grew up. Okay. And just whatever that gives you joy and whatever gives you like happiness, you should do it. So I like talking to people, and that's what I do. So I go to Mandir, meet people like you, Right. Right. motivational people. So yeah. So તમે ઘણા લોકોને મેન્ટર કરતા હશો. હવે તો બિંગ અ ડોક્ટર અને આટલું બધું ગાઈડન્સ બી આપ્યું અત્યારે, તો તમારા મેન્ટર કોણ? So mentor તો બધા બહુ છે જિંદગીમાં, કે I call most of my mentors as gurus, right? There's a lot of mentors in life, but I guess the one thing I'll tell you is there's one person that I have, which I kind of like. He's one of my friends. Okay. So basically, I think I saw him as inspiration, and kind of like his journey, I saw him as inspiration. Okay. So I think undergraduate Mamarilo is a friend of mine. He's also a doctor, so he was basically following whatever he was doing. I like what he was doing, because I can resonate, relate to what I was doing. क्या कर सकूं? तो ये रीते एनाથી inspiration લઈને energy કર્યું, એ બી follow મેં બી કર્યું. So kind of like he's and he always a friend હોય, તમારે ગમે તે inspiration હોય અને તમને શીખવાડે મારો mentor છે. So Yes. if I tell that the friend of mine, he's a doctor, he's my mentor. Okay. I think so. I would call him like a mentor. So yeah. Wow. હવે આપણે લાસ્ટ એક ક્વેશ્ચનથી એન્ડ કરીએ કે હવે આવતા જે બી નવા ડોક્ટર્સ બનવાના છે અને એ લોકોને તમારી જોડે મેન્ટરશિપ જોઈતી હોય તો કેવી રીતના અપ્રોચ કરી શકે છે અને તમે શું ચાર્જ કરો છો મેન્ટરશિપ માટે? અને બીજું કે તમે લાસ્ટ યુથને શું ગાઈડન્સ આપવા માંગશો? So mentorship, હું કંઈ ચાર્જ કરતો નથી. I like to give advice to people. Obviously, બધાની જુદી જુદી journey હોય. I can only give them advice. What I can think of in a situation that they provide me with. So I don't હું કશું ચાર્જ નથી કરતો. આપણે email હું તમને આપીશ તો તમે screen પર મૂકી દેજો. Anyone can reach out to me for free. I don't I'll take a little time to respond, but I will get back to them. અને બીજો question હતો શું ગાઈડન્સ આપો? ગાઈડન્સ youth ને શું આપો? Yes. So
તો હું તો એવું નહીં કહેતો કે બધાએ ડૉક્ટર બનવું જોઈએ, કાં તો બધાએ એન્જિનિયર બનવું જોઈએ, કે બધાએ આઈટીમાં જવું જોઈએ. વરેવર ધીસ એમને ઇન્સ્પિરેશન જે સ્કૂલમાં મળે, કાં તો પછી એમના ફેમિલીમાંથી કોઈ ઇન્સ્પિરેશનલ પર્સન હોય, તો દરેકની જર્ની હોય તો એમને દિલથી લાઈક હાર્ટથી ફોલો કરવું જોઈએ, અને માઇન્ડસેટ એ રીતનું રાખવું જોઈએ કે વરેવર દે ડિસાઇડ ટુ ડુ ઇટ જસ્ટ ગેટ ઇટ ડન, રાઈટ. તો એ મારો મેસેજ છે કે જે ગમે તે some people don't know what they want to do in their life, and that's okay. I'm one of them, right? So it's okay to take time to think about what they want to do in life. But whatever they want to do, just follow the same path. Yeah. થેન્ક યુ જયભાઈ. આપણે નેક્સ્ટ પોડકાસ્ટમાં થોડું વિસ્તારમાં અલગ અલગ ટોપિક્સને લઈને અલગ અલગ સબ્જેક્ટ્સ પર વાત કરીશું. બટ થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ અસ ઓન Ambitalk, and it was pleasure having you here. Yeah. Thank you so much. Of course. Thank you for having me. So it was a wonderful episode. It was a wonderful talk with Mr. Jay. And now we would like to know if you have any questions, and if you would like to ask something to Dr. Jay, then you can comment down, and we will surely follow up with that and ask those questions in the next podcast. Thank you. Yeah. That brings us to the end of another insightful episode of Ambitalk, presented by Ambigramy. A big thanks to Dr. Jay Patel for joining us and sharing his expertise on health, prevention, and the importance of taking care of our well-being every single day. If you found today's episode helpful or inspiring, make sure to like, share, subscribe, and hit the bell icon so you never miss an episode from us. Until next time, stay curious, stay healthy. This is your host, Parth, signing off.